नमस्कार, आप जो रहा न्यूज एट फाइव, अपनी साथ हूँ झरणा। समाचारों की शुरुआत गर्मी थी। राज्य में काळजाळ गर्मी में आंशिक राहत मिली रही है। राज्य में हवे आवनारा दिवसों में हीटवेव की कोई आगाही नहीं कराई। रेड एलर्ट में अमदावाद में ऑरेंज एलर्ट अपायो है। शुक्रवार अमदावाद में तापमान 43 डिग्री नोधायु हतु। आज अमदावाद में पारो 44 डिग्री की आसपास रही सके तो दक्षिण पश्चिम पवन फूंकाता तापमान में फेरफार नोधाई रो। ड्राई वेदर है वो, जो हीट वेव वाली कुछ नहीं अभी, और टेम्परेचर भी अब एक्सपेक्ट करें फॉलिंग टेंडेंसी था, अभी हो चुका है। अभी कल 2 से 3 डिग्री बहुत सारी जगह पे फॉल हो गया, और नौला चेंज एक्सपेक्ट करें, और डे 5 के बाद ही थोड़ा राइजिंग चांसेस है अभी टेम्परेचर। अहमदाबाद 40 तक गया था टेम्परेचर, अब फिर भी हमारा जो विंड पैटर्न चेंज हो गया पूरा, अभी साउथ वेस्ट के लिए शुरू हो रहा है। इवन आपको भी शाम को भी थोड़ा अच्छा हवा मिल रहा है अभी इसके वजह से। और देखा जाए अभी अहमदाबाद में भी आज के लिए ऑरेंज अलर्ट है, उसके बाद भी 44-43 ऐसे रहने वाला है। डे 4 तक थोड़ा फॉलिंग टेंडेंसी रहेगा। तो गर्मी में दिवसे ने दिवसे वधारो थई रह्यो छे, ने गर्मी थी बचवा माटे लोको वॉटर पार्क और स्नो पार्क नो सहारो लई रह्या छे। महेसाणा में लोको दूर दूर थी स्नो पार्क में मजा माणवा आवी रह्या छे। उनाळो वेकेशन ने गर्मी थी राहत मेळववा माटे लोको परिवार साथे मित्रों साथे मजा माणवा माटे आवी रह्या छे। 2 वर्ष बाद छूटछाट मळता लोको मजा माणवा आवी रह्या छे। भूजमां सीआर पाटिले कर्या केजरीवाल पर प्रहार, नाम लीधा विना ज केजरीवाल पर निशान साधवामां आव्युं। फरी केजरीवाल ने सीआर पाटिले महाठग गणाव्या। कार्यकर्ताओं ने संबोधन दरमियान तेओए प्रहार कर्या। तेओए कह्युं के महाठग थी सावधान तेवा कार्यकरो ट्वीट करे, केजरीवाल सीआरसीआर नी माळा जपता हशे। गुजरात में एक महाठग आई रो थोड़े नाम नहीं बोल, नाम बोलते तो अपने होना समझे तो माफ करना। एक भाई हमने बीजा दिवसे राजकोट आया था, बाहर से 15 वगैरह मारो नाम ले दो, ये तो मारा नहीं, 100 रुपये घर बैठे करता हूँ सर। क्या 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 करें, माँ व्यक्ति सावधान। આજે તમારા ટ્વિટર એકાઉન્ટમાં અને સોશિયલ મીડિયામાં એક લાઈન લખી દેજો કે ગુજરાતના ભાઈ બહેનોને વિનંતી છે કે માં થકતી સાવધાન રહેજો। ખેડાના ગામમાં આકાશમાંથી ભેદી પદાર્થ પડ્યો। ઉમરેઠ દાગજીપુરા બાદ ભૂમેલ ગામની ઘટના। ભૂમેલ ગામના પોલ્ટ્રી ફાર્મમાંથી ભેદી ગોળો મળી આવ્યો છે। ભેદી પદાર્થને પોલીસ સ્ટેશન લાવવામાં આવ્યો, એફએસએલની મદદ લેવાયું છે। 2 દિવસમાંથી લગાતાર આકાશમાંથી ભેદી પદાર્થ પડતા ભારે કુતૂહલ સર્જાયું છે। तो आणंदना भालेश पासेना ग्राम्य विस्तारमांथी अवकाशमांथी अजाणी वस्तुओ पड़वाने लई समग्र विस्तारमां चर्चाए जोर पकड्युं छे। जीतपुरा दागजीपुर अने खानकुआ गाममां पड़ेल भेदी पदार्थने लई आणंद कलेक्टर मनोज दक्षिणीए लोकोने खोटी माहितीथी दूर रहेवा सूचन कर्युं छे। साथे ज कलेक्टरे कह्युं कि प्राथमिक दृष्टिए आ भेदी पदार्थ सेटेलाइटनो कचरो होई शके। हाल एफएसएल तपास करी रह्युं छे अने साथे जिल्ला प्रशासन इसरोना संपर्कमां होवानुं कह्युं। અને હવે વાત ભાજપના ભરતી મેળાની। બહુચરાજીના કટોસણના રાજવી પરિવારના યુવરાજ બીજેપીમાં જોડાયા। કટોસણના યુવરાજ ધર્મપાલસિંહ જોડાયા બીજેપીમાં। એનએસયુઆઈના હોદ્દેદારો પણ બીજેપીમાં જોડાયા। એનએસયુઆઈ સુરેન્દ્રનગરના પ્રમુખ ધ્રુવસિંહ ચુડાસમા બીજેપીમાં જોડાયા। તેમના 300 સમર્થકો સાથે તેઓએ ભાજપના કેસરિયા ધારણ કર્યા। એકચ્યુઅલી અમારા વડવાઓએ અમારા રજવાડા દેશહિતને સમર્પિત કર્યા છે, હવે આજે અમે પોતાને સમર્પિત કરીએ છીએ। દેશ માટે અમારી દેશ માટે જે ભાવના છે તે સર્વોપરે છે, કારણ કે રાષ્ટ્રહિત સર્વોપરે, તે માટે અમે બીજેપીમાં જોડાઈએ છીએ, કારણ કે એ દેશહિત માટે કામ કરતી એક પાર્ટી છે। અમે એની વિચારધારાઓ છીએ, માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી, શ્રી અમિત શાહ સાહેબ અને સી આર પાટીલ સાહેબની જે
જે એમના વિચારો છે એનાથી પ્રભાવિત થઈને અમે પોતાને આ પાર્ટીમાં સમર્પિત કરીએ છીએ। ભાજપના નેતાએ કર્યા કોંગ્રેસ પર પ્રહાર। યજ્ઞેશ દવે રાહુલ ગાંધી પર ટ્વીટ કર્યું। કોંગ્રેસના નેતા પાટીલથી ડરી ગયાનું ટ્વીટ યજ્ઞેશ દવેએ કર્યું છે। ભાષણમાં પાટીલના નામનો ઉલ્લેખ તેઓએ કરવો પડ્યો છે તેવો ઉલ્લેખ પણ તેઓએ કહ્યું। ભાજપના નેતાના ટ્વીટ બાદ હવે રાજકારણ ગરમાયું છે। એઆઈએમઆઈએમના પ્રમુખ અસદુદ્દીન ઓવૈસી અમદાવાદના પ્રવાસે છે। સરસપુર ખાતે ઈદ મિલનના કાર્યક્રમમાં તેઓએ હાજરી આપી। ગુજરાત એઆઈએમઆઈએમના પ્રમુખ સાબિર કાબલી પણ રહ્યા હાજર। કાર્યક્રમમાં મોટી સંખ્યામાં એઆઈએમઆઈએમના કાર્યકરો હાજર રહ્યા હતા। કાર્યકરોને ઈદની શુભેચ્છા પાઠવવામાં આવી। અમદાવાદના મણિનગરમાં ટ્રેનમાંથી પટકાતા એક યુવકનું મોત થયું। ગોરનાકુવા નજીક કેનાલ પરના રેલવે ટ્રેક પર આ દુર્ઘટના બની। મૃતક સુરતથી રાજસ્થાનના પાલી જવા સૂર્યનગરી એક્સપ્રેસમાં મુસાફરી કરી રહ્યા હતા। આ દરમિયાન રાત્રિના સમયે અચાનક તેઓ ટ્રેનમાંથી નીચે પટકાયા અને મોત થયું। અમદાવાદમાં રહેતા તેઓના સગાને જાણ કરતા તેઓ ઘટનાસ્થળે આવી પહોંચ્યા। પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે। ગુજરાતમાં વધુ એક વખત ડ્રગ્સના મોટા રેકેટનો પર્દાફાશ થયો। અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે શાહીબાગમાં આવેલ ફોરેન પોસ્ટ ઓફિસમાં કસ્ટમના અધિકારીઓ સાથે મળીને એક પાર્સલમાંથી 590 ગ્રામ ડ્રગ્સ પકડી પાડ્યું છે। ક્રાઇમ બ્રાન્ચના અધિકારીને બાતમી મળી હતી કે ફોરેન પોસ્ટ ઓફિસમાંથી કોસ્મેટિક સાધનો, મરી મસાલા, કપડાં વગેરે જેવી ચીજવસ્તુઓની આડમાં કેટામાઇન હાઇડ્રોક્લોરાઇડ ડ્રગ્સનો જથ્થો અમેરિકા ખાતે મોકલવાનો છે। બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના અધિકારીઓએ કસ્ટમ વિભાગના ડેપ્યુટી કમિશનરને જાણ કરીને તાત્કાલિક ધોરણે ડ્રગ્સવાળું પાર્સલ હોલ્ડ કરાવી દીધું। પછી શાહીબાગ સ્થિત ફોરેન પોસ્ટ ઓફિસમાં કસ્ટમના અધિકારીઓ સાથે તપાસ કરતા તેમાંથી કુલ 590 ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું, જેની કુલ કિંમત અંદાજીત 2.95 કરોડ રૂપિયાની આસપાસ છે। કેટામાઇન હાઇડ્રોક્લોરાઇડ ડ્રગ્સ એ ડ્રગ્સ છે કે જે પાર્ટીમાં વપરાય છે અને આ ડ્રગ્સથી ઝડપથી નશો થાય છે। કેટામાઇન જે ડ્રગ્સ છે એ કોસ્મેટિક સાધનો, મરી, મિર્ચ મસાલા એના સાથે યુએસએ મોકલવામાં આવતું હતું અને એ મોકલવામાં આવતા ક્રાઇમ બ્રાન્ચને ચોક્કસ ઇન્ફોર્મેશન મળી કે એવું પાર્સલ એ આંતરરાષ્ટ્રીય પોસ્ટ દ્વારા યુએસએ મોકલવાના છે। એ પાર્સલ ચેક કરતા એમાં કેટામાઇન ડ્રગ મળી આવ્યું છે। એની આંતરરાષ્ટ્રીય બજારમાં કિંમત 3 કરોડની આસપાસ છે, 600 ગ્રામ છે અને એ યુએસએને મોકલવાનું આવતું હતું અને એ આંતરરાષ્ટ્રીય કૌભાંડ જે ડ્રગ મોકલવાનું છે એ ક્રાઇમ બ્રાન્ચે, અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડેલ છે। અમદાવાદમાં ક્રાઇમ બ્રાન્ચ કે પોલીસના નામે તોડ કરતા હોવાની ઘટના અવારનવાર સામે આવતી હોય છે, ત્યારે ફરી એક વખત ક્રાઇમ બ્રાન્ચની ફજીતી થાય તેવી ઘટના પ્રકાશમાં આવી। કેટલાક શખ્સો એક લારી ચલાવનાર યુવક પાસે ગયા અને નાના છોકરાને કામ પર રાખે છે, મોડી રાત સુધી દુકાન ચલાવે છે તેમ કહીને ગાડીમાં તેનું અપહરણ કરી ગયા હતા। બાદમાં યુવકને નરોડા પોલીસ સ્ટેશન તરફ લઈ જઈને કેસ ન કરવા માટે 3 લાખ રૂપિયાની માંગ કરી હતી। વેપારી પાસે આટલા પૈસા ન હોવાથી આ શખ્સો તેને એટીએમમાં લઈ ગયા હતા અને 20,000 રૂપિયા પડાવી લીધા હતા। આ કેસમાં પોલીસે ગણતરીના દિવસોમાં 5 આરોપીની ધરપકડ કરી છે। ભાજીપાઉના વેપારી હતા, તેમની લારી ઉપર ગયેલા અને મેદમ દાટી મારેલી કે કેમ નાના માણસો તમે રાખો, નાના છોકરાઓ નોકરીએ રાખો છો, મોડા સુધી કેમ ખુલ્લી રાખો છો, બંધ કરો, અમે ક્રાઇમ બ્રાન્ચમાંથી આવીએ છીએ, એમ તેમ કરીને ધમદાટી મારી અને આ વેપારીને કંઈક ગાડીમાં બેસાડી અને એ લોકો લઈ ગયેલા। ત્યાં લઈને ધાક ધમકી કરીને એમને પૈસા પડાવવાની એ કરેલી, તો વેપારીએ કંઈક એટીએમમાંથી એમને 20,000 રૂપિયા કાઢી આપેલા અને એમાં સીસીટીવીને એના આધારે, અમુક પુરાવા આધારે તાત્કાલિક એમાં 5 કિસમો જે છે આ કામે અત્યારે ધરપકડ કરી છે। જૂનાગઢમાં તોડ કરતા પોલીસ સામે કાર્યવાહી થઈ। વંથલીમાં પોલીસે ટ્રકને બારોબાર વેચી નાખ્યો। ટ્રક બારોબાર વેચાના કૌભાંડનો પર્દાફાશ થયો। પોલીસે ઇસમનો ટ્રક વહેંચીને 1 લાખનો તોડ કર્યો હતો। ટ્રકના કાગળ ન હોવાથી પોલીસે આ તોડ કર્યો। વંથલી પોલીસ સ્ટેશનના 5 કર્મીઓ આ મામલે સસ્પેન્ડ કરી દેવાયા છે અને પીએસઆઈની તાત્કાલિક બદલી કરવામાં આવી છે। ડીવાયએસપીએ આ મામલે એસપીને રિપોર્ટ સોંપ્યો હતો। એસપીએ તોડબાજ પોલીસકર્મી સામે કાર્યવાહી કરી છે। પોલીસ ખાતામાં મારો ખટ્ટો એને લઈ ગયા, મારી પાસે પૈસા ભરવા નહોતા, એના 1 લાખ રૂપિયા મારી પાસે માંગ્યો, બરાબર 1 લાખ રૂપિયા ભરો તો તમારા ખટરા બે મૂકી દઈએ અમે, એટલે મારી પાસે નહોતા, એટલે ખટારો ભંગારવાળો અહીંયા આવ્યો હતો એની તમે 2,20,000માં ખટરો મેં વેચી નાખ્યો, એ પૈસા અહીંયાથી આવ્યા, 1 લાખ રૂપિયા એને રોકડો દીધો, 1 લાખ રૂપિયા અમે દરોક્ષીભાઈને દીધો।
एक मेल ने कारण लाखों रूपया की छेतरपिंडी थी होवानो किस्सो सामे आव्यो। सूरत दहेज ने घोघा रोरो फेरी सर्विस कंपनी साथ कोई अजाण्याए शिपयार्ड कंपनी ना नामे मेल कर 67 लाख ट्रांसफर करा लीधा। आ मामले कंपनी द्वारा बीजीवार पेमेंट की मांग करता शिपयार्ड कंपनी साथ ठगाई थी होमें जे अंगे हाल साइबर क्राइम पुलिस गुनो नोधी तपास शुरू करी है। छेल्ला केटलाक दिवस ठगबाजों सतत ऑनलाइन मार्फते लोग छेतरपिंडी कर रहा है। बीजी बाजू आटली मोटी कंपनीए कोई वेरिफिकेशन वगर नाणा ट्रांसफर करता अनेक सवालों उभा थई रहा है। તેઓને એક ફેક મેલ આઈડી ઉપરથી આ પેમેન્ટ કરવા માટેનો મેલ આવેલ અને તેઓને જણાવેલ કે તુરંત તેઓએ પેમેન્ટ કરવું, જેથી અહીંયાના ફરિયાદીની કંપનીએ તુરંત 10 ફેબ્રુઆરીએ આરોપીઓને જે બેંક એકાઉન્ટ આપેલું તેમાં 67 લાખ રૂપિયા ચૂકવેલ। ત્યારબાદ બીજા દિવસે જ્યારે કોચિંગ શિપયાર્ડમાંથી ઓરિજિનલ જ્યારે ફોન આવીને જણાવેલું કે આપનું પેમેન્ટ આવેલું નથી, ત્યારે સુરતના ફરિયાદીને ખબર પડી કે જે બીજા મેલમાંથી જે બેંક એકાઉન્ટ ડિટેલ આપેલી અને મેલ આપેલું તે ફેક હતું અને તેઓની સાથે 67 લાખનો ફ્રોડ થયેલ છે। ગીર સોમનાથના વેરાવળમાં થોડા દિવસ પહેલા દિવાલ ધરાશાયી થતા એક બાળકનું મોત થયું હતું, જેને પાલિકા તંત્ર સફાળું જાગ્યું છે। વેરાવળ શહેરમાં 13 જેટલી અતિ જોખમી ઇમારતો આવેલી છે, જ્યારે કુલ 182 ઇમારતોને નોટિસ ફટકારવામાં આવી છે। પાલિકાના અધિનિયમ મુજબ જે તે આસામીને નોટિસ ફટકારવામાં આવી છે, ઇમારતોનો જર્જરિત ભાગ ઉતારી લેવા અને બાકીનું સમારકામ કરાવવા માટે નોટિસ ફટકારાઈ છે। તે ઉપરાંત જો કામગીરી નહીં કરી હોય અને અકસ્માત થશે તો જવાબદારી આસામી રહેશે। જર્જરિત ઇમારતો છે એની પર ચોક્કસ કાર્યવાહી થવી જોઈએ, નહીં કે ખાલી નોટિસો દેવી। કે 2017થી લઈ અને અત્યાર સુધીમાં મેં ખુદે 7 થી 8 અરજીઓ નગરપાલિકાને અને સાથે કલેક્ટરશ્રીને પણ કરેલી કે જે વેરાવાની અંદર ઘણી બધી જર્જરિત ઇમારતો છે, આમને ક્યાંક ને ક્યાંક એનું સમારકામ કરાવવું જોઈએ। 13 ઇમારતો જોખમી જર્જરિત છે, એની 182ની નોટિસ આપણે કરેલી છે। જો એ 7 દિવસની અંદર જોખમી ઇમારતને સલામત તબક્કે ન લઈ જાય તો એ જ વ્યક્તિના ખર્ચે ને જોખમે આપણે એટલે કે નગરપાલિકા તંત્ર આ ઇમારતને ઉતારીને સલામત તબક્કે લઈ જવા સક્ષમ હોય છે। ભારતના સૌથી ઊંચા અને કઠિન બનાતા 5 ટ્રેકિંગ સ્થળોમાંના હિમાચલ પ્રદેશના સારપાસ પર્વત પર જામનગરના 9 તરવરીયા યુવાનોએ પર્વત પર ટ્રેકિંગ કરી નવો રેકોર્ડ બનાવ્યો છે। 14,000 ફૂટની કઠિન ઊંચાઈ પર -10 ડિગ્રી તાપમાનમાં પહોંચનારાઓએ સામનો કરી નવી સિદ્ધિ મેળવી છે। જામનગરના નિલેશ ડાંગરિયા, પિયુષ પટોડિયા, નિલેશ ગોપાણી, દિગ્નેશ હરસોડા, જયેશ છાત્રોડિયા, નિલેશ ત્રિવેદી, કર્તવ્ય બારણ, તેજસ વરસાણી સહિતના 9 યુવાનોએ 6 દિવસમાં 14,000 ફૂટનો કઠિન સારપાસ પર્વત -10 ડિગ્રીના તાપમાનમાં સફળતાપૂર્વક સર કર્યો છે। જામનગર પરત ફરેલા યુવાનોને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે। સાતપાસ ટ્રેક અમારે 8 દિવસનો ટ્રેક હતો, જે અમે જામનગરથી 9 મેમ્બર ગયેલા, જે અમારું ગ્રુપ છે હર વર્ષે ટ્રેક કરે છે। અને સાતપાસ ટ્રેકમાં અમને કઠિનાઈઓ તો આવી જ હતી, પણ છેલ્લા હજી વચ્ચે 2 દિવસ છે ત્યાં અમને ઓક્સિજનની કમી પ્લસ ટેમ્પરેચર -10 ડિગ્રીએ રહેવું અને પાણીની પણ તકલીફ પડવી, એટલે એવી કઠિનાઈઓ અમને આવી હતી। હિમાચલ પ્રદેશના સારપાસ પર્વત પર જ્યાં પર્વતની ટોચ પર ઓક્સિજનની પણ અછત હોય છે, ત્યાં પર્વતારોહણ કરી જામનગરના 9 યુવાનો ટ્રેકિંગ કરી સફર પૂર્ણ કરી જામનગર પરત ફર્યા। તેઓએ 2 થી 8 દિવસના અંતે ભારતના સૌથી ગભરા અને ઊંચા પર્વત સારપાસને ટ્રેક કરી સર કર્યો છે। જનરલી ટ્રેકિંગ માટે આપણે રેગ્યુલર આપણી ડેલી મોર્નિંગ એક્સરસાઇઝ, વોકિંગ, જોગિંગ એ બધું કરવું બહુ ખૂબ જરૂરી છે, તો તમારું બોડી ફિટ રહે અને ત્યાં આપણે જે ચાલવાનું હોય છે તે બહુ લાંબુ હોય છે, એટલે આપણે એના માટે પહેલેથી 3-4 મહિના બહુ પ્રેક્ટિસ કરવી પડતી હોય છે। અને અમે ખાસ તો જનરલી અમારી પ્રેક્ટિસ તરીકે અમે લોકો વર્ષમાં 4-5 વાર ગિરનાર સર કરીને એના માટે પ્રેક્ટિસ કરીએ છીએ। તો ભારતમાં પ્રવાસન માટે ઉત્તમ ગણાતા હિમાચલ પ્રદેશના કસોલ બેઝ કેમ્પથી સારપાસ પર્વત પર અંદાજિત 65 કિલોમીટરનું ટ્રેકિંગ કરવામાં આવે છે। જામનગરના 9 યુવાનોએ 1700 કિલોમીટર હવાઈ પ્રવાસ કરીને આ કપરું ટ્રેકિંગ કર્યું છે। 14,000 ફૂટની ઊંચાઈ ધરાવતા સારપાસ પર્વત પર 11,000 ફૂટ બાદ તો માનવ વસાહત પણ નથી, તેવામાં જામનગરના યુવાનોએ સારપાસ પર્વતને સફળતાપૂર્વક સર કર્યો છે। મિત્રો અને સગાવાલા તરફથી ખૂબ જ સારી શુભેચ્છા મોટિવેશન આપને અમને આપે છે અને આગામી સમયમાં હવે આનાથી પણ ટફ ટ્રેક કરવો છે એવી અમારી।
એક બિલ્ડિંગમાં ભીષણ આગ લાગી હતી। આ દુર્ઘટનામાં કુલ 27 લોકોના મોત થયા અને 28 થી વધુ લોકો દાઝ્યા છે। ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા મળતી માહિતી અનુસાર મૃત્યુઆંક વધવાની પણ શક્યતા છે, કારણ કે આગની ઘટનામાં હજુ પણ ઘણા લોકો લાપતા છે। આગની દુર્ઘટના મામલે રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે। અગ્નિકાંડમાં કેન્દ્ર સરકારે મૃતકોના પરિવારને 2-2 લાખની સહાયની પણ જાહેરાત કરી છે। आगे इसी 3 मंजिले बिल्डिंग में देखिए आग लगी है। एनडीआरएफ की जो टीम है वो अभी भी यहाँ पर जो काम है वो कर रही है। सबसे महत्वपूर्ण बात यह है कि जो एनडीआरएफ की टीम है वो सुबह से ही यहाँ पर रेस्क्यू ऑपरेशन जो है वो कर रही है। फायर डिपार्टमेंट के देखिए अधिकारी भी आपको तस्वीरों में दिख रहे होंगे। फायर डिपार्टमेंट के तमाम जो फिलहाल अधिकारी हैं, जो कर्मचारी हैं, वो इस पूरी 3 मंजिला बिल्डिंग में अभी भी तलाश कर रहे हैं कि कोई ऐसी डेड बॉडी तो नहीं है। आप देख सकते हैं कि पूरी की पूरी ये बिल्डिंग जल गई है। सबसे ज़्यादा महत्वपूर्ण है कि इस बिल्डिंग में कहीं भी ऐसा कोई इमरजेंसी डोर नहीं था जहां से लोग निकलें। और आपको देखिए तस्वीरों में मैं दिखाऊं कि जो शीशे टूटे हुए हैं, इन तमाम शीशों से भी लोग लटक कर बाहर गिरे। और वजह यहाँ ये है कि इसमें सबसे ज़्यादा मशक्क़त उन मज़दूरों को करनी पड़ी। एक और बड़ी बात आपको बताऊं कि इस पूरे बिल्डिंग में ऐसा कोई भी इमरजेंसी दरवाज़ा नहीं था जिससे तमाम जो लोग हों वो बाहर निकलें। और वजह यही रही कि इमरजेंसी दरवाज़ा फायर सेफ्टी नॉर्म्स ना होने की वजह से 27 लोगों को अपनी जान गंवानी पड़ी। 14 लोग करीब ऐसे हैं जो अभी इस पूरे मामले में अपना इलाज जो है वो अस्पताल में करवा रहे हैं। दिल्ली सरकार की बात करें या प्रधानमंत्री की बात करें, लगातार उन लोगों की तरफ से ये चीज़ें बताई गई हैं, संवेदना व्यक्त की गई हैं। लेकिन जिस तरह तस्वीर देखने को मिल रही है वो तस्वीर बेहद भयानक और भयावह है। किस तरह की चीज़ें यहाँ पर हुई हैं वो आप तस्वीरों में देख सकते हैं। बहरहाल रेस्क्यू ऑपरेशन अभी जारी है। रेस्क्यू में सबसे महत्वपूर्ण बात यह है कि लगातार एनडीआरएफ और जो फायर सेफ्टी नॉर्म्स के हैं या जो फायर डिपार्टमेंट के अधिकारी हैं वो अभी लगातार अंदर खंगाल रहे हैं कि कोई डेड बॉडी या किसी भी प्रकार की कोई चीज़ें रह तो नहीं गई हैं। इस पूरे मामले में कहीं ना कहीं अभी भी पुलिस की तफ्तीश जारी है। कैमरामैन जगदीश गौतम के साथ सुशील पांडे, न्यूज 18, दिल्ली। मनी कंट्रोल प्रो हवे टोचनी वैश्विक डिजिटल न्यूज सब्सक्रिप्शन सेवाओं में 14मा क्रमे पहुंची गयु छे। एमसी प्रोए भारत की सौथी झड़पथी विकसती नाणाकीय समाचार सब्सक्रिप्शन सेवा छे। अमने ए जाहिर करता खूब ज आनंद थाय छे कि मनी कंट्रोल प्रो टोचना वैश्विक डिजिटल समाचारों में 14मा क्रमे पहुंची गयु छे।